હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ 100% નવા સ્વાદ સાથે ગાજરની એકદમ નવી વેરાયટી. તો ફ્રેન્ડ્સ, શિયાળો આવે એટલે દરેક ઘરમાં ગાજરનો હલવો તો બનતો જ હોય છે, પણ આજે તમે આ નવી વેરાયટી બનાવો, ગાજરના લાડુ, જેમાં આપણે એકદમ ઓછું ઘી અને બિલકુલ નહીવત ખાંડનો ઉપયોગ કરેલો છે. સ્વાદમાં તો બેસ્ટ છે જ, સાથે હેલ્થમાં પણ બેસ્ટ છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. તો ચાલો બનાવીએ હેલ્ધી અને ટેસ્ટી એવા ગાજરના લાડુ. તો અહીંયા આપણે ગાજરનો આગળ અને પાછળનો ભાગ અલગ કરી લેશું અને છાલ ઉતારી લેશું. અહીંયા બંને ગાજરની છાલ ઉતારી લીધી છે. હવે આ ગાજરનું છીણ તૈયાર કરી લેશું. તો ગાજરની છીણ કરવા માટે અહીંયા મેં મીડિયમ કાણાની છીણી લીધેલી છે. બહુ જાડું છીણ તૈયાર નથી કરવાનું, આ રીતે આપણે મીડિયમ છીણ તૈયાર કરવાનું છે. અહીંયા તમે જુઓ કે એકદમ પાતળું એવું છીણ તૈયાર કરું છું. તો બંને ગાજરનું છીણ તૈયાર કરી લઈએ. ગાજરનું છીણ તૈયાર છે. આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. અહીંયા ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘી ગરમ થતાં 20 થી 25 જેટલી બદામ ઉમેરશું અને બદામને ઘીમાં સારી રીતે સાંતળી લેશું. બદામ થોડી સંતળાય ને એટલે 20-25 નંગ જેટલા કાજુ પણ ઉમેરી દેશું. કાજુને સંતળાતા ઓછી વાર લાગતી હોય છે, એટલે બદામ સાંતળ્યા પછી આપણે કાજુ ઉમેરવાના. તો ફ્રેન્ડ્સ, મારા ઘરમાં મેં આ વેરાયટી બનાવીને મારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવી. તમારા ઘરમાં તમે ગાજરની કઈ કઈ વેરાયટી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. હવે કાજુ બદામની સાથે આપણે 3 ચમચી જેટલી કિસમિસ પણ ઉમેરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમારી પસંદગી મુજબના તમે ઉમેરી શકો છો. અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, તો આપણે બહાર કાઢી લેશું. તો અહીંયા બધા ડ્રાયફ્રૂટ સારી રીતે તળી અને આપણે પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે વધારાનું ઘી ઉમેરવાનું નથી, એ જ કડાઈમાં આપણે ગાજરનું છીણ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને ઘી સાથે ગાજરનું છીણ એકદમ સારી રીતે સાંતળી લેશું. માત્ર એકાદી મિનિટમાં જ તમે જોઈ શકો છો કે ગાજરનું છીણ એકદમ સંકોચાવા માંડ્યું છે. હવે ગાજરનું છીણ આ રીતે આપણે કડાઈમાં પોળું કરી દેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગાજરનું છીણ એકદમ સરસ બફાઈ જાય. એકાદી મિનિટ પછી આપણે ગાજરનું છીણ થોડું મિક્સ કરી લેશું. ઉપર નીચે આ રીતે કરશું ને એટલે ગાજરનું છીણ બધી બાજુ એકદમ સરસ બફાઈ જાય. અને આ વેરાયટી બનાવવામાં બને ત્યાં સુધી નોનસ્ટિક કડાઈનો ઉપયોગ કરવાનો, કારણ કે આમાં આપણે દૂધનો પણ ઉપયોગ નથી કરવાનો. ગાજરને આપણે આમ જ બાફવાના છે. ફરી પાછા ગાજર આ રીતે ફેલાવી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. ફરી 5 મિનિટ પછી અહીંયા ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગાજરનું છીણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. ચમચાથી પ્રેસ કરતા ગાજરનું છીણ એકદમ મિક્સ થવા માંડ્યું છે. અને એક વખત હાથમાં લઈને આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ ગાજર એકદમ સરસ બફાઈ ગયા છે અને ગાજરમાં રહેલું બધું જ પાણી પણ બળી ગયું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ નથી કરવાની. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગાજરનું છીણ થોડુંક ગરમ છે ને ત્યાં જ આપણે 1 પાઉચ મિલ્ક પાવડરનું ઉમેરી દઈશું. મિલ્ક પાવડરનું પાઉચ તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં આરામથી મળી જશે. માત્ર 10 રૂપિયાનું જ આ મિલ્ક પાવડરનું પાઉચ આવે છે. મિલ્ક પાવડર આપણે ગાજરના છીણ સાથે સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે મિલ્ક પાવડર ગાજરના છીણ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. અને હવે આ બધી જ સામગ્રી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે. સાંતળીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ છે આપણે મિક્સર જારમાં લઈ લેશું. ડ્રાયફ્રૂટ ક્રશ કરી લેશું. અહીંયા કાજુ બદામ અને કિસમિસ ક્રશ કરી લીધા છે.
કાજુ બદામની સાથે જ અહીંયા મેં 6 મીઠા બિસ્કિટ લીધા છે. બિસ્કિટ તમારા ઘરમાં રહેલા કોઈ પણ ઉપયોગ કરી શકો છો. હું અત્યારે મોમ્સ મેજિક બિસ્કિટનો ઉપયોગ કરી રહી છું. બિસ્કિટ આપણે રફલી ક્રશ કરી અને મિક્સર જારમાં ઉમેરી દેશું અને એની સાથે જ 3 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. બિસ્કિટ પણ મીઠા છે, ગાજર પણ એકદમ મીઠા છે, એટલે ખાંડનું પ્રમાણ આપણે બહુ ઓછું રાખશું કે પછી તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો. બધું જ આપણે ક્રશ કરી લેશું. અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ ક્રશ થઈ ગઈ છે અને પાવડરના ફોર્મમાં આવી ગઈ છે અને આપણું ગાજરનું છીણ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો ગાજરનું છીણ પણ આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું. ગાજરનું છીણ મિક્સરમાં ઉમેરી દીધું છે. હવે 1 થી 2 વખત મિક્સર ચલાવશું ને એટલે બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. અહીંયા બધી જ સામગ્રી મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગાજરનું છીણ પણ એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. તૈયાર થયેલું મિશ્રણ આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો અહીંયા બધી સામગ્રી આપણે અહીંયા તૈયાર કરેલી મિશ્રણ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે અડધા કપ જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજ સુધી ગાજરનો હલવો તો તમે અનેક વખત બનાવ્યો હશે, પણ શું ગાજરની આવી નવી વેરાયટી ક્યારેય બનાવેલી છે? હવે તમે ઈચ્છો તો આના લાડુ વાળી શકો છો કે પછી આમ જ હલવાની જેમ તમે એન્જોય કરી શકો છો. અહીં આપણું મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે ઘીવાળો હાથ કરશું. 2 હથેળી ઉપર ઘી લગાવી અને નાની સાઈઝના લાડુ તૈયાર કરી લેશું. આ રીતે લાડુ તૈયાર કરી અને નાળિયેરના છીણમાં રગદોળી લેશું. તો આ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લેશું. તો અહીંયા બધા જ લાડુ બની ગયા છે અને તમે જોઈ શકો છો લાડુનું ટેક્સચર, દેખાવ. ફ્રેન્ડ્સ, આ લાડુ એક વખત તમે કોઈ ગેસ્ટને સર્વ કરશો ને તો પણ ગેસ્ટ ખાઈને ખુશ થઈ જશે. એટલા મસ્ત આ લાડુ તૈયાર થઈ છે. અને ફ્રેન્ડ્સ, એક વાત તમે નોટ કરી કે આપણે માત્ર 2 ચમચી ઘીમાં જ આ લાડુ તૈયાર કરેલા છે અને 4 ચમચી ખાંડ. ઘી અને ખાંડનો પણ એકદમ ઓછો ઉપયોગ કરેલો છે. જો તમને એવું લાગે કે બધું મિશ્રણ મિક્સ થતાં મિશ્રણ ઢીલું છે તો તમે 4 થી 5 બિસ્કિટ વધારે ઉમેરી શકો છો. 4 થી 5 વધારે બિસ્કિટ ઉમેરી દેશો ને એટલે ટેક્સચર એકદમ પરફેક્ટ થઈ જશે. તો તૈયાર છે એકદમ મસ્ત નવા સ્વાદ સાથે ગાજરના લાડુ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવી ટ્રીક સાથે બનેલા ગાજરના લાડુની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.